હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગુજરાતી રસોઈની રંગતમાં। આજે આપણે બનાવીશું એકદમ ચટપટી ઝાલમુરી, જે ખાધા પછી તમે પાણીપુરી કે ચાટપુરી કે ભેળપુરી પણ ભૂલી જશો। તો આપણે એકદમ ટેસ્ટી અને ચટપટી ઝાલમુરી બનાવીશું અને ઝાલમુરી સ્પેશિયલ મસાલો પણ બનાવીશું। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો। હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો સૌથી પહેલા ઝાલમુરી બનાવવા માટે આપણે એક મોટું બાઉલ લઈશું। જો મોટું બાઉલ લેશો તો તમને બધું મિક્સ કરવું સારું ફાવશે। તો હવે મેં 4 કપ જેટલા મમરા લીધા છે। મમરાને મેં કોરા જ લીધા છે અને બાઉલમાં ઉમેરી દઈશું। મમરા એકદમ ક્રિસ્પી હોય તેવા જ લેવાના છે। આ રીતે મમરાને હાથમાં લઈને દબાવીશું તો તેનો પાવડર થઈ જાય છે। તો મમરા એકદમ ક્રિસ્પી જ લેવાના છે। મમરા એકદમ ક્રિસ્પી હશે તો ઝાલમુરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે। તો મેં અહીંયા ટોટલ 4 કપ જેટલા મમરા લીધા છે। તો મમરાને પહેલા એકદમ સરસ સાફ કરીને લેવાના છે। હવે મમરામાં આપણે 1 વાટકી જેટલું ચણા ચોર ગરમ આવે છે તે ઉમેરીશું। હવે 1 વાટકી જેટલું મિક્સ તીખું ચવાણું ઉમેરીશું। હવે અડધી વાટકી જેટલું મસાલાવાળી ચણાની દાળ આવે છે તે પણ ઉમેરીશું। આ બધી વસ્તુઓ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરવી હોય તો કરી શકો છો। હવે 1 વાટકી જેટલી બેસનની ઝીણી સેવ ઉમેરીશું। મેં અહીંયા 1 નાની વાટકી જેટલા તળેલા સિંગદાણા લીધા છે। સિંગદાણાને મેં તેલમાં તળી લીધા છે, તે પણ આમાં ઉમેરી દઈશું। હવે 1 નંગ બાફેલું બટાટું લીધું છે, તેને મેં ઝીણું સમારીને લીધું છે, તે પણ આમાં ઉમેરી દઈશું। હવે 1 નંગ જેટલી ઝીણી સમારેલી કાકડી ઉમેરીશું। 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। એક નંગ ઝીણું સમારેલું ટમેટું ઉમેરીશું। હવે 1 વાટકી જેટલા બાફેલા દેશી ચણા ઉમેરીશું। તો જે ઓરિજિનલ ઝાલમુરી હોય છે તેમાં આ બધું જ ઉમેરવામાં આવે છે। હવે ઉપરથી થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું અને મેં અહીંયા લીલું નાળિયેર લીધું છે, તેની છાલ કાઢીને ઝીણા ટુકડા કરી લીધા છે, તે પણ આમાં ઉમેરી દઈશું। હવે થોડા કાચી કેરીના ટુકડા ઉમેરીશું। જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના, અને જો તમારે લીલા મરચાંની કટકી ઉમેરી હોય તો તે પણ ઉમેરી શકો છો। હવે આમાં આપણે ઝાલમુરીનો મસાલો ઉમેરીશું, પણ તે તો હજી બનાવવાનો બાકી છે, તો આને આપણે સાઈડમાં રાખીશું। તો ઝાલમુરી સ્પેશિયલ મસાલો બનાવવા માટે 1 ચમચી જેટલું સંચર પાવડર લઈશું, 1 ચમચી આમચૂર પાવડર લઈશું, 1 ચમચી ચાટ મસાલો લઈશું અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું। મીઠું અત્યારે ઓછું લેવાનું છે, કારણ કે આપણે સંચર પાવડરનો ઉપયોગ વધારે કર્યો છે। હવે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું। તો તૈયાર છે આપણો આ ઝાલમુરી સ્પેશિયલ મસાલો। હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તેમાંથી 3 મોટી ચમચી જેટલો મસાલો ઉમેરી દઈશું। જો તમને વધારે સ્પાઇસી પસંદ હોય તો મસાલો વધારે પણ ઉમેરી શકો છો। હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું। હજી આપણે આમાં 2 વસ્તુ ઉમેરવાની બાકી છે, પણ પહેલા બધું જ મિક્સ કરી લઈશું। તો આ રીતે મોટું બાઉલ લીધું હશે તો મિક્સ કરવાની મજા આવશે અને બધું એકદમ સરસ રીતે મિક્સ પણ થશે। આ માપથી તમે ઝાલમુરી બનાવશો તો 4 વ્યક્તિને સર્વ થાય તેટલી બનીને તૈયાર થશે। ઝાલમુરીને થોડી ચટપટી બનાવવા માટે મેં અહીંયા 1 લીંબુનો રસ લીધો છે, તે પણ આમાં ઉમેરી દઈશું। હવે મેં અહીંયા 2 ચમચી જેટલું અથાણાનું તેલ લીધું છે। ઘરમાં રહેલું કોઈ પણ ખાટું અથાણું હોય તેની ઉપર તેલ હોય તે 2 ચમચી જેટલું લેવાનું છે। તો આ રીતે આપણે ઉપરથી અથાણાનું તેલ ઉમેરીશું। આનાથી ઝાલમુરીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે।
જો તમારી પાસે અથાણાનું તેલ ના હોય તો ઘરમાં રહેલું કોઈ પણ કાચું તેલ પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી આ સ્પેશિયલ ઝાલમોરી. હવે આને આપણે સર્વ કરીશું. તો મેં અહીંયા આ રીતે પેપરનો રોલ વાળ્યો છે. આપણે તેમાં ઝાલમોરી સર્વ કરીશું. તો હવે પેપર રોલમાં ઝાલમોરી ભરી લઈશું અને ઉપરથી થોડાક ટમેટા અને ડુંગળીને સર્વ કરીશું. જો તમારી પાસે ચાટ પૂરી હોય તો તમે ચાટ પૂરી પણ મૂકી શકો છો. તો તૈયાર છે આપણી આ ચટપટી ઝાલમોરી. તમને આજની મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.